नमस्कार, एक्सप्रेस न्यूज साथे हूं छू बेनजीर। एक्सप्रेस न्यूज में आगळ વધીશું તે પહેલા મહત્વના સમાચાર પર એક નજર કરીશું। વાત છે અમદાવાદની। અમદાવાદમાં શાળાઓમાં ફી મુદ્દે વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે। વાલીઓ રોષે ભરાયા છે। વસ્ત્રાપુર ડીઈઓ કચેરી ખાતે વાલીઓ ભેગા થયા છે, કારણ કે ઉઘરાવવામાં આવી રહી છે ફી। ડીઈઓ કચેરી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે। વાલીઓ અહીં ભેગા થયા છે વસ્ત્રાપુર ડીઈઓ કચેરી ખાતે। डीओ कचेरी खाते पुलिस बंदोबस्त और साथ ही तमाम वाली होबाड़ो। मात्र ने मात्र एक ज बात कि आ फी जे लेवामां आवी रही छे, फी में अमुक जग्याए वधारो पण करवामां आव्यो छे, तो आ तमाम फी ने लईने अत्यारे वालीओ वस्त्रापुर डीओ कचेरी खाते भेगा थया अने अहीं ज वालीओनो होबाड़ो सामे आवी रह्यो छे। तो वस्त्रापुर में वालीओनो होबाड़ो जे रीते अत्यारे सामे आवी रह्यो छे, स्कूल फी मुद्दे रजूआत वखते आ समग्र विवाद थयो छे। तो विवाद थयो वालीओनो अने आज वालीओ अत्यारे रोषे पण भराया छे, कारण के शाळाओमां फी शाळाओ तरफथी फीमां वधारो अने आ साथे जे फीनी उघराणी पण थई रही छे। कारण के एक तरफ बाळको जे छे अत्यारे स्कूल नथी जई रह्या, 15 ऑगस्ट सुधी तमाम स्कूलो बंद छे, परंतु सा माटे अहीं फीनी उघराणी हजू पण चालू ज छे, तेनी खास उग्र रजूआत वालीओ द्वारा। अने आज कारणसर वालीओ अत्यारे रोषे भराया छे अने शाळाओमां फी मुद्दे वालीओ अत्यारे वस्त्रापुर डीईओ कचेरी खाते पहोंची गया छे अने आ अहीं भेगा थईने होबाळो करवामां आवी रह्यो छे। तो रजूआत करवा आवेला अनेक वालीओनी अटकायत पण कराई छे, जे रीते अहेवालो प्राप्त थई रह्या छे पोलीसे विरोध करी रहेला वालीओनी अटकायत पण करी छे। कारण के एक तरफ पोलीसनो चुस्त बंदोबस्त छे, त्यां बीजी बाजु वालीओनो रोष, वालीओमां जे रोष भभूकी उठ्यो छे अने तेना कारणसर ज आ समग्र विवाद वकड्यो छे। अने आज विवाद वकड़ता जे मामलो गरमायो, वातावरण तंगदिली भर्युं बन्युं अने तेमां अमुक वालीओनी अटकायत पण करवामां आवी छे तेवा अहेवाल प्राप्त थई रह्या छे। आगामी समयमां जलद आंदोलननी चीमकी पण अहींया वालीओए उच्चारी छे, कारण के समग्र जे मुद्दो छे खास मुद्दो स्कूलनी फी ने लईने। तो स्कूल फी मुद्दे रजूआत करवा माटे पहोंच्या हता अने रजूआत वखते ज आ समग्र विवाद सामे आव्यो। तो वालीओ भेगा थया हता अने अमुक वालीओ ने अत्यारे अटकायत पण करवामां आवी छे। तो पोलीसनो चुस्त बंदोबस्त गोठवी देवायो छे वस्त्रापुर डीईओ कचेरी खाते, कारण के अहीं स्कूलना फी वधाराने मुद्दे अने स्कूलना फीना मुद्दे तमाम वालीओ मोटी संख्यामां वालीओ अहीं भेगा थया हता। डीईओ कचेरी खाते कोंग्रेसनो पण अहीं विरोध सामे आवी रह्यो छे। फी मामले दबाण करता कोंग्रेसनो पण विरोध अहीं देखाई रह्यो छे। तो कोंग्रेसनो विरोध प्रदर्शन, शिक्षण सत्र माफ करो, अमारा मां बाप पर रहम करो। तो कोंग्रेसना कार्यकर्ताओनी पण अटकायत करवामां आवी छे। अमदावादमां स्कूल फी मुद्दे रजूआत करवा ज्यारे वालीओ पहोंच्या अने साथे ज कोंग्रेसनो पण विरोध सामे आवी रह्यो छे अने आज तमाम विरोध वच्चे विवाद वच्चे कोंग्रेसना अनेक कार्यकरोनी अटकायत पण करवामां आवी छे। पोलीसे विरोध करी रहेला वालीओनी पण अटकायत करी, आ साथे साथे कोंग्रेसना कार्यकरोनी पण अटकायत करवामां आवी छे। तो स्पष्टपणे देखाई रह्यो छे ग्यासुद्दीन शेख, इमरान खेड़ावाला हाल उपस्थित छे अने आ साथे ज वालीओ पण तेमनी साथे जोड़ाया छे। अमदावाद वस्त्रापुर खाते डीईओ कचेरी खाते अत्यारे हाल होबाळो। शिक्षण मंत्री शिक्षण ना मालिको रे संस्था ना मालिको ने फेवर करी एवं लागी रह्युं छे अने आजनी जनता विद्यार्थी भाई बहन ने अपना माता पिता आ मोटी हालाकी ने अंदर आ फी मुद्दे क्या आत्महत्या करी ले एवी परिस्थिति निर्माण થયું છે। આજે અમદાવાદ ના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો ને વાલીઓ આહવાન કરું છું કે અમે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છીએ, તમારી જોડે આ ફી મુદ્દે જ્યાં સુધી સરકાર ફી માફી નહીં કરે ત્યાં સુધી અમે તમારી સાથે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ કાર્યકર્તા અને કોંગ્રેસ ચારેચાર ધારાસભ્ય અમદાવાદના એ તમામે તમામ તમારી સાથે ખરે પગે ઉભા છીએ। ભાઈ એ સરકારની
પોલિસી છે સરકારને જોવાનું સરકાર પ્રજાની માય બાપ છે સરકાર જીવાડતી હોય જનતાને આત્મનિર્ભર ની વાત નહીં પણ સરકાર જ નિભાવે खरेखर सरकार आयार एम राखी छे અમદાવાદની કચોરી ખાતે અત્યારે કોંગ્રેસનો વિરોધ આ સાથે જ વાલીઓનો પણ વિરોધ પરંતુ જલ્દથી જલ્દ આંદોલનની ચીમકી પણ અહીંયા કોંગ્રેસે ઉચ્ચારી છે કારણ કે અમુક વાલીઓની અટકાયત થઈ છે તો અમુક કોંગ્રેસ કાર્યકરોની પણ અટકાયત થઈ છે વાત છે માત્ર ને માત્ર સ્કૂલ ફીને લઈને કારણ કે સ્કૂલ ફી મુદ્દે છૂટછાટ આપવામાં આવે માફી આપવામાં આવે તેવી જ ખાસ માંગ છે અને આ જ માંગ સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન અમદાવાદના વસ્ત્રાપુર ખાતે ડીઈઓ કચેરી ખાતે અત્યારે હોબાળો તો ફી મામલે દબાણ કરવામાં આવતા અહીં કોંગ્રેસનો વિરોધ અને આ સાથે જ કેટલાક વાલીઓ પણ જોડાયા છે પરંતુ જે રીતે અહીં અટકાયત કરવામાં આવી છે ત્યારે આ અટકાયત કેટલી યોગ્ય છે તે પણ એક સવાલ ઉભો થઈ રહ્યો છે તો સ્કૂલ મુદ્દે જે રીતે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે ત્યારે ઘણા બધા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે કે અત્યારે જ્યારે શાળા શરૂ નથી થઈ બાળકો શાળાએ નથી જઈ રહ્યા ત્યારે શા માટે ફીની ઉઘરાણી અમુક ફીમાં માફી આપવી જોઈએ તો ક્યાંક ને ક્યાંક છૂટછાટ પણ આપવી જોઈએ શિક્ષણનું જે વ્યાપારીકરણ ચાલી રહ્યું છે સમગ્ર ગુજરાતમાં તે બંધ કરવા બંધ કરો અને આ જ વ્યાપારીકરણ બંધ થવું જોઈએ તેવું તમામ કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે અહીં પરિપત્ર લઈને આવ્યા છે અને આ જ આવેદનપત્ર અહીં તેઓ આપી રહ્યા છે તો મંતવ્ય ન્યૂઝે પણ ઘણા બધા સવાલો અહીં ઉભા કર્યા છે કે વાલીઓની અટકાયત શા માટે કરવામાં આવી છે અને જે રીતે વાલીઓની અટકાયત કરવામાં આવી તે કેટલું યોગ્ય શું તેમને પોતાના હક માટે લડાઈ કરવાનું કોઈ પણ અધિકાર નથી અને આ જ તમામ વચ્ચે અત્યારે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન ચરમસીમાએ અને હજુ પણ આગામી દિવસોમાં જલ્દથી જલ્દ કોઈ પણ નિરાકરણ નહીં આવે ફી મુદ્દે તો તેઓ આંદોલનના માર્ગે પણ જશે તેવી તેમણે ચીમકી ઉચ્ચારી છે તો અમદાવાદમાં શાળાઓમાં ફી મુદ્દે અહીં વસ્ત્રાપુર ખાતે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન વાલીઓનો બધા જ રાજકીય લોકોના જે છે એ હતા બનેલા છે રાજકીય લોકોને ભાગીદારીઓ છે એટલે એ લોકો જે છે ઘણી બધી મધ્યમંત્રી સામે એ લોકો ધ્યાન નથી આપી રહ્યા અને પડકે રહ્યા છે અમારી માંગણી છે મહામારી છે લોકો પાસે પૈસા નથી ખાવાના એવા સમયની અંદર સંપૂર્ણ સત્રની સાથે જે ફી છે તે સંપૂર્ણ માફી કરવાનો ફી વધારો પાછો ખેંચો આ જ સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન તેમણે આવેદનપત્ર પણ આપ્યું અને આ સાથે જ તમામ કાર્યકરો અને આગેવાનો અત્યારે પહોંચી ગયા છે વસ્ત્રાપુર ડીઈઓ કચેરી ખાતે અહીં તેમણે વિરોધ તો નોંધાવ્યો પરંતુ સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે અને જો જે રીતે ફીની ઉઘરાણી થઈ રહી છે તે રોકવામાં નહીં આવે તો આંદોલન ટૂંક સમયમાં જ કરવામાં આવશે એટલે કે હવે જે શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે તે બંધ થવું જોઈએ અને આ જ માંગ સાથે અત્યારે તમામ કોંગ્રેસના કાર્યકરોનું અને ધારાસભ્યો પણ આ
विरोध में जोड़ाया छे कि जेमां स्पष्टपणे जोई शकाय छे इमरान खेडावाला पण उपस्थित छे आ साथे ज ग्यासुद्दीन शेख पण हाजर छे अने तमाम लोको अत्यारे रोषे भरायेला छे विरोधना सूर अहीं छेड़ाया छे अने वात मात्र एक ज छे कि फी वधारो पाछो खेंचवामां आवे વધુ માહિતી માટે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રિઝવાન. રિઝવાન, અત્યારે શું અપડેટ્સ? કારણ કે આવેદનપત્ર અપાઈ ચૂક્યું છે અને હવે વાત છે આંદોલનની ચીમકીની. ચોક્કસ કહી શકાય, ફી માફીને લઈને જે એનએસયુઆઈ અને કોંગ્રેસનું જે ઉગ્ર પ્રદર્શન આજે જે થયું તેમાં ખાસ કરીને પોલીસ દ્વારા બળ પ્રયોગ પણ કરવામાં આવ્યો અને જેમાં શહેર કોંગ્રેસના પ્રમુખ છે શશિકાંત પટેલની પણ અટકાયત કરવામાં આવી અને ખાસ કરીને અત્યારે ઇમરાન ખેડાવાલા અને ગ્યાસુદ્દીન શેખ જે બંને જે ધારાસભ્ય છે તેમણે લેખિતમાં રજૂઆત જે છે અહીંયા જવાબદાર અધિકારીને કરી છે અને ખાસ કરીને તેમની એક જ માંગ છે કે અત્યારે આવો જે માહોલ જે ચાલી રહ્યો છે તેમાં ખાસ કરીને જે ફી માફી કરવામાં આવે તેમની કેટલી રજૂઆત હતી અને રજૂઆતને લઈને અત્યારે તેઓ અહીંયા જયારે આવ્યા છે તેમની સાથે જાણવાની કોશિશ કરીશું કે તેઓ શું કહેવા માંગે છે. ખાસ કરીને ઇમરાનભાઈ જે ઉગ્ર પ્રદર્શન અહીંયા થયું શહેર કોંગ્રેસ પ્રમુખની પણ અટકાયત કરી શું રજૂઆતોની સાથે અહીંયા આવ્યા? ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી અત્યારે જે વાલીઓ તરફથી અમને ફરિયાદ મળે છે કે ભાઈ અમને ફી માટે જે સ્કૂલો તરફથી ખાસ પ્રેશર કરવામાં આવે છે કે તમે તમારા સત્રની ફી ભરો, એટલે અત્યારની પોઝિશનના અંદર એવું છે કે છેલ્લા લોકડાઉનમાં છેલ્લા 3 મહિનાથી લોકોના કામ ધંધા નથી, લોકો બેરોજગાર થયેલા છે. આ સમયમાં સરકારની એક સહાનુભૂતિ હોવી જોઈએ, વાલીઓ પ્રત્યેની સહાનુભૂતિ હોવી જોઈએ, પરંતુ અત્યારે એજ્યુકેશનનું વેપારીકરણ થઈ ગયું છે ગુજરાતના અંદર અને આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અત્યારે સ્કૂલ મેનેજમેન્ટને સપોર્ટ કરે છે, ના તો કે વાલીઓને અને વિદ્યાર્થીઓને સપોર્ટ કરવાની જગ્યાએ એજ્યુકેશનનું આજે વેપારીકરણ થવાના કારણે આખા ગુજરાતના અંદર જે પ્રાઇવેટ સ્કૂલો છે તેનું એ વેપારીકરણ કરવાના કારણે આજે વાલીઓ પરેશાન છે, વિદ્યાર્થીઓ પરેશાન છે અને ખાસ કરીને લોકો અને જે સ્કૂલના મેનેજમેન્ટ તરફથી જે પેરેન્ટ્સ પર દબાવ ભરીને કે ફી ભરવા માટે જે દબાવ કરવામાં આવે છે તેનો અમે વિરોધ કરવા માટે આવેદનપત્ર આપવા. ખાસ કરીને જે રીતે ઇમરાનભાઈએ જણાવ્યું કે ફી માફીને લઈને તેમની મહત્વની રજૂઆત હતી કે અત્યારે જે આવો જે માહોલ જે ચાલી રહ્યો છે તેવા માહોલમાં ખાસ કરીને ફી માફીમાં આપવામાં આવે જેથી વાલીઓને મોટી રાહત મળી રહે. જી બિલકુલ રિઝવાન, ફી માફીની સાથે સાથે અન્ય કઈ ખાસ માંગો તેમની? ફરી એકવાર સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું અમારા સંવાદદાતા રિઝવાન, સતત અપડેટ્સ ત્યાંથી રહી રહ્યા છે. કારણ કે અત્યારે હોબાળો વસ્ત્રાપુર ડીઈઓ કચેરી ખાતે આવેદનપત્ર તો અપાઈ ચૂક્યું છે, ફી માફીની વાત અહીં ચાલી રહી છે અને આ જ માંગ સાથે કોંગ્રેસના કાર્યકરો આગેવાનો ધારાસભ્યો અત્યારે ત્યાં પહોંચ્યા, હોબાળો થઈ રહ્યો છે અને આ જ સાથે વિરોધ પ્રદર્શન અને વિરોધ પ્રદર્શનમાં કેટલાય કાર્યકરોની અહીં અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ આ સાથે જ વાલીઓની પણ અટકાયત કરવામાં આવી છે. જે વાલીઓ અહીં રોષે ભરાયેલા હતા, આક્રોશમાં હતા અને તે અહીં આવી પહોંચ્યા હતા, તેમણે હોબાળો કર્યો અને તેમની પણ અટકાયત કરવામાં આવી, ત્યારે અહીં સવાલ એ થાય છે કે વાલીઓની અટકાયત શા માટે? પોતાના જ બાળકોની રજૂઆત લઈને જ્યારે કોઈ વાલી અહીં આવતું હોય ત્યારે તે વાલીઓની અટકાયત શા માટે કરવામાં આવી? તો આ જ વાતને લઈને અત્યારે કોંગ્રેસ પણ આક્રમક મૂડમાં દેખાઈ રહી છે અને આ જ આક્રમક મૂડ તેમણે સ્પષ્ટપણે અલગ અલગ જે રીતે પોતાની પ્રતિક્રિયાઓ તેઓ આપી રહ્યા છે. તો અમદાવાદના વસ્ત્રાપુર ખાતે અત્યારે વિરોધ પ્રદર્શન અને આ વિરોધ છે માત્ર ને માત્ર સ્કૂલની ફીને લઈને, સ્કૂલમાં જે ફીનો વધારો છે તે પાછો લેવામાં આવે, અમુક સ્કૂલોએ ફીનો વધારો પણ કરી દીધો છે, તો સાથે જ સ્કૂલની ફી માફીને લઈને ખાસ તેઓ રજૂઆત કરવા માટે આવ્યા છે. કારણ કે છેલ્લા 3 મહિનાથી લોકડાઉન અને આ જ લોકડાઉનમાં અનેક લોકો બેરોજગાર, અનેક લોકોના પગાર પણ નથી આવ્યા, તો અમુક એવો વર્ગ છે કે જેમની પાસે માત્ર ને માત્ર ખાવા પીવાના પૈસા છે અને ત્યાંથી હવે આ ફી કેવી રીતે ભરવી? કારણ કે એક તરફ શાળા તરફથી દબાણ થઈ રહ્યું છે કે ફી ભરવામાં આવે, પરંતુ ફી માટે પૈસા લાવવા તો લાવવા ક્યાંથી? વધુ માહિતી માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રિઝવાન. રિઝવાન, હોબાળો કરવામાં આવ્યો, વિરોધ પ્રદર્શન અત્યારે થઈ રહ્યું છે, પરંતુ વાત વાલીઓની કરવામાં આવે તો વાલીઓ પણ ત્યાં પહોંચ્યા હતા, કેટલા વાલીઓની અટકાયત કરવામાં આવી અને આ અટકાયત કેટલી યોગ્ય?
ચોક્કસથી કહી શકાય કે જ્યારે આપણી સાથે અહીંયા એક કાર્યકર્તા પણ જોડાયા છે, તેમના પાસેથી જાણીશું કે કેટલા લોકો અહીંયા આવ્યા હતા, કેટલાની અટકાયત કરવામાં આવી અને આપની રજૂઆતોને કેટલું અહીંયા સાંભળવામાં આવ્યું. અમે સ્પષ્ટપણે કહ્યું કે અમે બાળકો ઉપર જે પ્રથમ સત્રની ફી થોકી દેવામાં આવી છે. સરકારે આવા મહામારીના સમયમાં રાહત દરે જોવું જોઈએ. બાળકોને પોતાના બાળકો સમાન સમજીને એમના પ્રત્યે સહાનુભૂતિ રાખવી જોઈએ, પરંતુ આ કોઈ પણ વાતનું પાલન નહીં કરીને. અને બીજું કે કોઈ પણ પ્રકારની અમારા તરફથી સોશિયલ ડિસ્ટન્સિંગ ને બધું પૂરેપૂરું પાલન કરવામાં આવ્યું, છતાં પણ જોરજુરમી અને પોલીસને હાથો બનાવીને અમારા ઉપર અટકાયત કરવામાં આવી છે. અમારા કાર્યકર્તાઓને ત્યાં લઈ જવામાં આવે છે. અમારી રજૂઆત એક જ છે, કોઈ પણ સંજોગોમાં વિદ્યાર્થીઓની પ્રથમ સત્રની ફી માફ કરવામાં આવે, નહીંતર કોંગ્રેસ પક્ષ કોઈ પણ સંજોગોમાં આવા ચલાવી દેશે ને આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે. આપના શહેર પ્રમુખની પણ અટકાયત કરાય છે, એમની સાથે સાથે કેટલા કાર્યકર્તાઓની અટકાયત કરાય છે? ઓછામાં ઓછા 150 કાર્યકર્તાને અત્યારે લઈ ગયા છે એ લોકો. પણ સોશિયલ ડિસ્ટન્સનું પૂરું પાલન કરવાનું હતું, છતાં પણ ઉલટાનું તંત્ર દ્વારા જ એને મેસેપ કરવામાં આવ્યું અને જાણે કે એક પ્રકારની ગેરવર્તણૂક કરવામાં આવી, એ અયોગ્ય છે. ખાસ કરીને અત્યારે જે મહામારીનો જે સમય ચાલી રહ્યો છે, લોકોના પાસે ખાવાના પણ પાપા છે, ત્યારે વાલીઓની એક જ માંગ છે કે તેમના બાળકોની પ્રથમ. જે બિલકુલ, તો 150 જેટલા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે, જે રીતે સંવાદદાતા રિઝવાન પણ જણાવી રહ્યા છે અને સાથે જ ઉપસ્થિત તમામ લોકો અત્યારે જણાવી રહ્યા છે. તો અમદાવાદમાં ડીયુ કચેરી ખાતે કોંગ્રેસનો વિરોધ, એક તરફ આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં ખાસ તેમની જે રજૂઆતો છે તે અહીંયા જણાવવામાં આવી છે. આ સાથે જ હોબાળાના દ્રશ્યો, કારણ કે સૂત્રોચ્ચાર અને આ સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો અને ધારાસભ્યોનો હોબાળો. તો રજૂઆત કરવામાં આવી છે અને આ જ રજૂઆતમાં તેમની જે ખાસ વાત છે, પ્રથમ સત્રની ફી માફી કરવામાં આવે તેવી રજૂઆત.